પલસાણા તાલુકાના તાતીતૈયા ગામ ખાતે દારૂડિયા યુવકે એક આધેડની કરેલી ઘાતકી હત્યા પ્રકરણમાં પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યા રહેવા કુંદન યાદવની ધરપકડ કરી હતી. પલસાણા તાલુકાના તાતીતૈયા ગામ ખાતે રહેતા બિંતુ યાદવ અને કુંદન નામના વ્યક્તિઓ એકબીજાની પરિચિતમાં હતા. જો કે કોઈ બાબતે બંને વચ્ચે ઝઘડો થતા ઉશ્કેરાયેલા કુંદન યાદવે 50 વર્ષીય બિંતુ યાદવને આડેધડ ચાકુના ઘા ઝીકી દેતા તેને સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જો કે સારવાર મળે તે પહેલા જ બિંતુ યાદવનું મોત નિપજ્યું હતું. આ બનાવ અંગે કડોદરા જીઆઈડીસી પોલીસે ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ હત્યારા કુંદન યાદવને ઝડપી પડ્યો હતો. ગઈકાલે તાતીથયા ગામે સાંજે 9:30 ની આસપાસ દુકાન છે ત્યાં ગયા હતા એક બિલ્ટુ યાદવ કરીને, કંપનીમાં નોકરી કરે છે. તો ત્યાંથી એક બીજો જે હતો, જે આરોપી હતો, એની જોડે મગજમારી કરી અને દુકાનની સામે જ લક્ષ્મણભાઈ ટીકારામ ચૌધરીની દુકાન છે એની દુકાનની સામે ઝઘડો કરી અને એને ચાકુ મારી અને ભાગી ગયેલી. અને જે તે વખતે જે હતો ભોગ બનનાર બિલ્ટુ યાદવ છે એને 108ને ફોન કરી અને હોસ્પિટલ મોકલ્યો. તો સ્વીમેર હોસ્પિટલમાં દાખલ કરેલ, જ્યાં ફરજ પરના ડૉક્ટરે એમને ટ્રીટમેન્ટ કરી અને જોયું તો એમને મરણ જાહેર કરેલ. તો જે બાબતની જાણ થતાં કડોદરા પોલીસ સ્ટેશન દ્વારા મર્ડરનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી અને જે આરોપી છે કુંદન બિહારી પાંડે એને LCBએ અટક કરેલ છે અને આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે. સર, કયા કારણોસર હત્યા કરી તે સંભાવ્યું છે? એમને નજીવો ઝઘડો હતો, કોઈ દુકાન પર કંઈક ગયા અને કંઈક બોલા ચાલી થઈ એ બાબતનો ઝઘડો હતો. હજુ તપાસ ચાલુ છે. સર, આજે આરોપી પકડાય છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ? ગુનાહિત ઇતિહાસની તપાસ કરે છે. હમણાં અમને આરોપીને હેન્ડઓવર કર્યો છે એટલે આગળની તપાસ કરી અને જે પણ હશે એ તપાસ.